જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે મેંગો ફ્રૂટીની રેસીપી શેર કરીશ। 100% બજાર જેવી કોઈપણ પ્રકારનો કલર કે પછી પ્રિઝર્વેટિવ વગર ફક્ત બે જ વસ્તુમાંથી ટેસ્ટી ફ્રૂટી આજે આપણે બનાવીશું। મેંગો ફ્રૂટી બનાવવા માટે મેં અહીં 4 કેસર કેરી અને કાચી કેરી લીધી છે। બધી જ થઈને કુલ 1 કિલો જેટલી કેરી છે। તમે આલ્ફાન્સો કેરી પણ યુઝ કરી શકો છો। મારી પાસે કેસર કેરી છે એટલે મેં કેસર કેરી લીધી છે। કેરીની છાલને ચપ્પાની મદદથી કાઢી લેવાની છે। આ રીતે છાલ બિલકુલ ન રહેવી જોઈએ। છાલ આ રીતે ચપ્પાની મદદથી રિમૂવ કરવાની છે। મેં આ રીતે બધી કેરીમાંથી છાલ કાઢી લીધી છે। હવે આપણે આ રીતે કેરીમાં આડા અને ઊભા કાપા મૂકીશું અને તેના નાના નાના પીસીસ કરીશું। બધી જ કેરીના આ રીતે નાના નાના પીસીસ કરવાના છે અને આ કાચી કેરીના પણ આ રીતે કટકા કરી લેવાના છે। હવે એક મિક્સર જારમાં આ બધા કેરીના કટકાને લઈ લઈએ અને તેને ક્રશ કરી લઈએ। તમે કાચી કેરીના કટકાને સાથે પણ નાખી શકો છો। હવે આ રીતે કાચી કેરીના કટકાનો પણ પલ્પ રેડી કરી લઈએ અને તેને આ પલ્પમાં એડ કરી દઈએ। હવે આ મિક્સી જારમાં થોડું પાણી નાખી દઈએ અને મિક્સી જારને સારી રીતે સાફ કરીને એ પાણી પલ્પમાં નાખી દઈએ। આ પલ્પને ગેસ પર ગરમ કરવાનો છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને પલ્પને ઉકાળવાનો છે। આપણે થોડીવાર માટે પલ્પને ગરમ કરી લઈએ। આપણે 1 કિલો જેટલી કેરી લીધી છે, તેની સામે 1 વાટકો ખાંડ નાખવાની છે। તમે ખાંડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો। મારી કેરી ખૂબ જ સ્વીટ છે એટલે હું 1 વાટકા જેટલી ખાંડ નાખીશ। જો કેરી થોડી ખટાશવાળી હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારી પણ શકો છો। પલ્પને સતત હલાવતા રહેવાનું છે જેથી તળિયે ચોટે નહીં। આ રીતે કન્ટિન્યુઅસલી 5 થી 6 મિનિટ માટે પલ્પને ઉકાળવાનું છે। પલ્પ ઉકળીને ઘટ્ટ થઈ ગયું છે અને તેમાં જે પાણી હતું તે પણ બળી ગયું છે। જો તમારે પલ્પને લાંબો સમય સુધી સ્ટોર કરવો હોય તો તમે આ સ્ટેજ પર 1 ચમચી જેટલું વિનેગર કે પછી 1 લીંબુનો રસ પણ એડ કરી દેવો જેથી પલ્પને લાંબો સમય સુધી તમે સ્ટોર કરી શકો છો। આ રીતે બબલ્સ આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો ફ્રૂટી માટેનો ઘટ્ટ પલ્પ રેડી થઈ ગયું છે। હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડો પાડી દઈએ। કેરીનો પલ્પ ઠંડો થઈ ગયો છે। હવે આ રીતે પાછળ પણ આ રીતની ગળી મૂકવાની છે અને તેમાં કેરીનો પલ્પ નાખવાનો છે। આ રીતે સ્પેટ્યુલા કે પછી હાથની મદદથી આ રીતે મિક્સ કરતા જઈએ જેથી એકદમ સ્મૂથ ટેક્સચર પલ્પ નીચે રાખેલા બાઉલમાં નીકળતો જાય અને જો કોઈ કેરીના રેસા કે પછી ખટકા રહી ગયા હોય તો તે ઉપર ચાણીમાં જ રહી જશે। આ રીતે બધા પલ્પને ગળણીમાંથી કાઢી લેવાનું છે અને ગળણીની નીચે પણ જે પલ્પ છે તેને સ્પેટ્યુલાની મદદથી પણ આપણે બધો પલ્પ આ રીતે બાઉલમાં લઈ લઈશું। ફ્રૂટીનો પલ્પ રેડી થઈ ગયો છે। આ પલ્પમાંથી 20 થી 22 ગ્લાસ જેટલા ફ્રૂટીના ગ્લાસ રેડી થશે। હવે આપણે આમાંથી અડધા પલ્પને સ્ટોર કરીશું। આ રીતની કાચની એરટાઇટ કે પછી પ્લાસ્ટિકની એરટાઇટ બોટલમાં ભરીને 1 મંથ માટે તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। આપણે અહીં કોઈ પણ પ્રકારનું પ્રિઝર્વેટિવ એડ નથી કર્યું કે પછી વિનેગર એડ નથી કર્યું એટલે લાંબો સમય તે સારો નહીં રહે। આ પલ્પને તમે બહાર 10 થી 15 દિવસ માટે અને ફ્રીજમાં 1 મહિના માટે સ્ટોર કરી શકો છો। હવે જે આપણે આ બાકીનો પલ્પ બચ્યો છે તેમાંથી આપણે ફ્રૂટી બનાવી લઈએ। આ પલ્પમાં મેં 2 થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને બરાબર તેને મિક્સ કરી લઈએ। મને થોડી વધારે ઘટ લાગી છે, હું થોડી વધુ પાણી એડ કરીશ અને બરાબર મિક્સ કરી લઈશ। હવે તેમાં બરફના ટુકડા ઉમેરી દઈએ અને ફરીથી તેને મિક્સ કરી લઈએ અને તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરી લઈએ। તો ફક્ત 2 જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બિલકુલ બહાર જેવી ટેસ્ટી ફ્રૂટી રેડી છે જે ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે। તો ફ્રેન્ડ્સ, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો। જો તમને મારી ફ્રૂટીની રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું। થેન્ક્સ ફોર વોચિંગ।